શેર માર્કેટ પર ચર્ચા કરવા આપણી સાથે જોડાયેલા છે માર્કેટ એક્સપર્ટ સુનિલ દમાનિયા, એન્જલ બ્રોકિંગ ના રુચિત જૈન અને આનંદ રાખીના ટેકનિકલ ડેરિવેટિવ્સ હેડ જય ઠક્કર. આપ સૌનું સ્વાગત છે. પણ રુચિત, આજ આપ કયો ટ્રેડ લેશો? જો એક બાઉન્સ આવે છે તો ત્યાંથી શોર્ટ કરશો? ગુડ મોર્નિંગ નિશા, ઇન્ટરડે ફ્રન્ટ ઉપર લાગી રહ્યું છે કે આપણે એક પણ માર્કેટ મુવમેન્ટ જોઈ શકે છે. કાલેની ટ્રેડિંગ સેશનમાં જે 10,030 ની આસપાસ સ્ટ્રોંગ સપોર્ટ છે, સપોર્ટ હોલ્ડ કર્યા છે. ઓલધો એવું નથી કે અહીંયા ટ્રેન્ડ બદલી ગયો છે, જે લોઅર ટોપ લોઅર બોટમ નું ફોર્મેશન હજી બી કન્ટિન્યુ છે. પણ જો અગર રીસન્ટ પાસ હોય તો ડિસેમ્બર લોઝ ક્યાંને ક્યાંક 10,030 ની આસપાસ હતા. સેકન્ડલી, આ સિરીઝમાં જો 10,000 ફૂટના તમે જો અગર એનાલિસિસ કરો તો ઘણી સારી રાઇટિંગ 10,000 ફૂટમાં ઓપન ઇન્ટરેસ્ટ ઘણું વધારે છે. તો એ દર્શાવે છે કે શોર્ટ ટર્મ માટે 10,000-10,030 ની જે રેન્જ છે એ માર્કેટમાં સપોર્ટ એક કરી રહી છે. એની અલાવા જે બાઉન્સ બેક્સ આવી રહ્યા છે, એ બાઉન્સ બેક્સમાં આપણે સેલિંગ પ્રેશર હાયર લેવલ ઉપર જોઈ રહ્યા છે, તો પ્રોબેબિલિટી સપોર્ટ એક કરી રહી છે. એની અલાવા જે બાઉન્સ બેક્સ આવી રહ્યા છે, એ બાઉન્સ બેક્સમાં આપણે સેલિંગ પ્રેશર હાયર લેવલ ઉપર જોઈ રહ્યા છે, તો પ્રોબેબિલિટી વધારે છે કે 10,030 અને 10,225 આ રેન્જમાં જ આપણે નેક્સ્ટ એટલીસ્ટ 2-3 ટ્રેડિંગ સેશન કન્સોલિડેટ કરી શકીએ છીએ. તો જો ઇન્ટ્રાડે પ્લે કરવું હોય તો ઇન્ડેક્સમાં ઓપોર્ચ્યુનિટીઝ મળવાની લાગતો નથી કે કોઈ ખાસ મોટી ઓપોર્ચ્યુનિટી મળશે ઇધર સાઇડ ઓફ ટ્રેડ માટે. રાધર મને લાગે છે આજે મોર સ્ટોક સ્પેસિફિક કે સેક્ટર સ્પેસિફિક મૂવ રહી શકે છે. હમણાં અગર બીજા સેક્ટોરિયલ ઇન્ડેક્સીસ ઉપર ફોકસ કરવું તો સૌથી વધારે જે આજે ઇન્ટ્રાડે ટ્રેડિંગ સેશનમાં બઝિંગ રહી શકે છે, અમને લાગે છે એ ફાર્મા સ્પેસ છે. કાલેની ટ્રેડિંગ સેશનમાં એના મલ્ટી ઇયર સપોર્ટથી બાઉન્સ બેક આવ્યું છે. ઇવન સ્ટોક સ્પેસિફિક મૂવમાં સનફાર્મા જેવા સ્ટોક્સ એક રિવર્સલ પેટર્નનું ફોર્મેશન બતાડે છે. આઈ થિંક ઇન્ડેક્સ ફ્રન્ટ ઉપર આજની ટ્રેડિંગ સેશનમાં ટ્રેડિંગના ઓપોર્ચ્યુનિટી નથી લાગતી કોઈ ઈધર સાઇડ રહેશે, બટ રાધર એક સ્ટોક સ્પેસિફિક મૂવ રહેશે જેમાં ફાર્મા અને સ્પેસિફિક અમુક આઈટી સ્ટોક્સ એ એક પોઝિટિવ મોમેન્ટમ તરીકે ઇન્ટ્રાડેમાં ટ્રેડ કરી શકે છે. એચડીએફસી, આઈસીઆઈસીઆઈ બેંક કોટેડ બને છે આજે. રુચિત, કમ્પેરેટિવલી બેંક નિફ્ટીમાં આપણે જોયું તો પાછલા અમુક દિવસોમાં ઘણું મોટું અંડર પર્ફોર્મન્સ વિઝાવિઝ બીજા સેક્ટર્સમાં છે. આઈ થિંક બેન્કિંગ સ્પેસમાં વધારે પોઝિટિવ ઓપોર્ચ્યુનિટીઝ એટલીસ્ટ શોર્ટ ટર્મમાં, જ્યાં સુધી માર્કેટનું ટ્રેન્ડ નેગેટિવ છે ત્યાં સુધી એટલી ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટીઝ પોઝિટિવ સાઇડ ઉપર નહીં મળશે. યસ, આપણે રિલેટિવલી એક ઇન્ડસઇન્ડ બેંક એક એવું સ્ટોક છે જે સૌથી વધારે રિલેટિવ સ્ટ્રેન્થ વિધિન ધ પ્રાઇવેટ સેક્ટર બેંક બતાડી છે. તો અગર કોઈ બેન્કિંગ સેક્ટરમાં કોઈ રિલેટિવ સ્ટ્રેન્થના હિસાબે જો કોઈ વ્યૂ લેવું હોય તો ઇન્ડસઇન્ડ બેંક રહેશે, લાગે છે કે એક પોઝિટિવ મૂવ કે જે આઉટ પર્ફોર્મન્સ છે આગળ જેને કન્ટિન્યુ રહી શકે છે. અધરવાઇઝ એઝ અ ઓન ધ સેક્ટર એઝ અ હોલ મને નથી લાગતું કે અહીંયાથી કોઈ બોટમ ફિશિંગ બેન્કિંગ સ્પેસમાં અત્યારે કરવી જોઈએ. ટ્રેડિંગ કોલ્સ લઈ લઈએ છે, કયા ટ્રેડ કોલ્સ બનશે આજ માટે? જે ફાર્મા સેક્ટરની આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી હતી કે પર્ફોર્મન્સ શોર્ટ ટર્મમાં દેખાઈ શકે છે, સન ફાર્મામાં એક ખરીદારીનું રેકમેન્ડેશન રહેશે સ્પેસમાંથી. પ્રાઇમ રીઝન છે જે કાલેના લોસ છે ત્યાં ટેકનિકલી એક વુલ્ફ વેવ પેટર્ન કરીને એક હોય છે જે એક રિવર્સલ પેટર્ન છે. તો કાલેના લોઝના ઉપર વુલ્ફ વેવ પેટર્નનું ફોર્મેશન થયું છે અને ઇવન એક બુલિશ એન્ગલ્ફિંગ કેન્ડલસ્ટિક ચાર્ટ ઉપર બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન ડેલી ચાર્ટ ઉપર ફોર્મ થાય છે. તો ક્યાંને ક્યાંક સંકેત છે આપણે એક શાર્પ બાઉન્સ બેક આ સ્ટોકમાં એક્સપેક્ટ કરી રહ્યા છીએ ઇરરિસ્પેક્ટિવ ઓફ ધ માર્કેટ મૂવ્સ. 492 સ્ટોકથી સનફાર્મા ખરીદવાની સલાહ રહેશે. 3-4 દિવસમાં 540 રૂપિયાના ટાર્ગેટ સ્ટોકમાં આપણે જોઈ શકીએ છીએ. સેકન્ડ પીક મારી ઇવન ખરીદારી નહીં છે ટેક મહિન્દ્રામાં. આપણે આઈટી સ્પેસમાં રિલેટિવ સ્ટ્રેન્થ જોઈ છે પાછલા અમુક દિવસોમાં. ટેક મહિન્દ્રામાં એક હાઈ ટોપ હાઈ બોટમનું સ્ટ્રક્ચર હજી બી કન્ટિન્યુ છે. પાછલા અમુક દિવસોથી 602 એક ઘણું સ્ટ્રોંગ સપોર્ટ આ સ્ટોકે બનાવ્યું છે. પરમ દિવસના ટ્રેડિંગ સેશનમાં એક શાર્પ સેલ ઓફ આ સ્ટોકમાં જોવા મળ્યું હતું, પણ એ સેલ ઓફમાં પણ 602 સપોર્ટ બ્રીચ નથી થયું અને જ્યારે સ્ટોક પ્રાઇઝિસ નીચે જઈ રહ્યા છે ત્યારે વોલ્યુમ્સ ઘણું ઓછું હતું. કાલની ટ્રેડિંગ સેશનમાં પાછું સારી રિકવરી આવી જેમાં વોલ્યુમ્સ ઘણા સારા છે, તો એ એક પોઝિટિવ સંકેત છે અને એક ટ્રેન્ડ હજી બી કન્ટિન્યુ રહી શકે છે. 602 સ્ટોકથી ટેક મહિન્દ્રામાં ખરીદારીની સલાહ રહેશે. થોડું પોઝિશનલ વ્યૂ છે 1-2 સપ્તાહ માટે અને 680 ટાર્ગેટ પ્રોજેક્શન છે. એલેમ્બિક ફાળવાનો એક રેન્જમાં દેખાશે. વેલ રુચિત, વેરી ક્વિક વ્યુ પીએસયુ ફિનાન્શિયલ્સ, આરઈસી, પીએફસી ઉપર શું લાગે છે? જે પ્રમાણે આ સ્ટોકમાં આપણે ઓવરઓલ પ્રેશર જોયું છે આ સેલ ઓફમાં, હજી પણ સ્ટોક્સમાં કોઈ રીબાઉન્ડની સાઇન નથી, શું કરવું જોઈએ સેલ ઓન રિલીઝ કરવું આમાં? બિલકુલ, એઝ ઓફ નાવ તો બંને સ્ટોક્સનું ટ્રેન્ડ હજી નેગેટિવ છે. આપણે કન્ટિન્યુઅસલી નોટ ઓનલી લોઅર ટોપ લો બોટમનું સ્ટ્રક્ચર છે, પણ આ માર્કેટ કરેક્શનમાં ઘણું મોટું અંડર પર્ફોર્મન્સ આ સ્ટોકમાં જોયું છે. યસ, ડિવિડન્ડ યીલ્ડ સારા છે એટલે થોડુંક અટ્રેક્ટિવ હોઈ શકે છે. એના હિસાબે ટેકનિકલ ફોકસ કરું તો જ્યાં સુધી આપણને ફર્સ્ટ હાઈ ટોપ હાઈ બોટમ ફરીથી આ સ્ટોક્સમાં નથી જોવા મળતું,
બોટમ ઉપર ખરીદારી મે બી નહીં થાય, બોટમ થી તમે 5-10% મિસ પણ થઈ શકે છે, હાઈ ટોપ હાઈ બોટમ નું વેટ કરીએ તો. પણ આઈ થિંક દેટ વુડ બી અ બેટર સ્ટ્રેટેજી એવા રાધર દેન કેચિંગ ધીસ ફોલિંગ નાઇફ. તો આ સ્ટોક્સ ને હજી બી અવોઇડ કરવાની સલાહ નથી જ્યાં સુધી કોઈ હાઈ ટોપ હાઈ બોટમ નો ફોર્મેશન ડેલી ચાર્ટ ઉપર નથી આવતા. ઓકે, તો આ કઈ રીતે માર્કેટ ટ્રેડ કરશો? આઈ થિંક 10,030 થી લઈને 10,225 જે આપણે રેન્જ હતી, આઈ થિંક એ રેન્જમાં માર્કેટ નેક્સ્ટ હજી 3-4 દિવસ રહી શકે છે. હાયર એન્ડ 10,225 ની આસપાસ મારા હિસાબે જે રેઝિસ્ટન્સીસ છે ઇન્ટ્રાડે ચાર્ટ્સ ઉપર છે. તો અગર 10,225 ની આસપાસ આવે તો આઈ થિંક કોઈ લોંગ પોઝિશન છે તો લાઇક કરી શકે છે અને ત્યાં ફ્રેશ શોર્ટ્સ પણ બનાવી શકે છે. તરીકે એને પસંદ કરશો? કમ્પેરેટિવલી જો બધા સેક્ટરમાં એનાલિસિસ કરીએ તો એલટી ફૂડ્સ આ સ્પેસમાંથી એક એવું સ્ટોક છે જેમાં એક સારું આઉટપરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. વીકલી ચાર્ટ ઉપર પાછલા 6-7 મહિનામાં ઘણી સારી તેજીની બાદ એક ટાઈમ કરેક્શન આ સ્ટોક્સમાં જોવા મળ્યું છે અને હમણાં એ કરેક્ટિવ મૂવના લોઅર એન્ડની ઘણી નજીક ક્રિએટ કરી છે. તો રિસ્ક રિવોર્ડ રેશિયો વાઇઝ પણ એલટી ફૂડ્સ આઈ થિંક એક બેટર ઓપોર્ચ્યુનિટી રહી શકે છે એક સારા બાઉન્સ માટે. તો કરંટ લેવલ ઉપરથી કોઈ ટ્રેડ સ્પેસિફિક લેવું તો 83 નું એક સ્ટોપલોસથી પોઝિશનલી એક ખરીદારી આ સ્ટોકમાં કરી શકાય છે શોર્ટ ટર્મના 97-98 ના ટાર્ગેટ માટે. વેલ, માર્કેટમાં હજી પણ સારી મુવમેન્ટ છે. રુચિત, બ્રોડર માર્કેટમાંથી આપણે કોઈ સ્ટોક ગમે છે જ્યાં ટ્રેડ લેવાય? જે પ્રમાણે માર્કેટ સસ્ટેન થઈ રહ્યું છે, નિફ્ટી 10-200 તરફ જવાનો પણ પ્રયત્ન કરી રહ્યું છે, બ્રોડર માર્કેટમાં એન્ટ્રાડે માટે કોઈ સ્ટોક ગમે? બીકોઝ આપણે સનફાર્મનું જે રેકમેન્ડેશન આપ્યું છે આઈ થિંક નો ઓપનિંગ પછી અત્યારે પણ સારા લેવલ ઉપર છે ખરીદારી કરવા માટે. હજુ 3-4 દિવસ માટે 540 ના ટાર્ગેટ પ્રોજેક્શન છે, પણ ઇવન ઇન્ટ્રાડે અગર કરવું હોય તો 522-523 સુધી સ્ટોકમાં મોમેન્ટમ મળી શકે છે. તો કોઈ સ્ટોકમાં અત્યારે ખરીદારી કરવી હોય કરંટ લેવલ ઉપર માર્કેટ ખુલ્યા બાદ તો સનફાર્મામાં અત્યારે ખરીદારી કરવી જોઈએ. ફ્યુચર રિટેલના જ્યાં આપણે સતત એક બાઇંગ આવતા જોયું છે, રુચિત, ફ્યુચર રિટેલ, વી માર્ટ રિટેલ કે એવન્યુ સુપરમાર્કેટ, ઘટાડે એન્ટ્રી લેવા માટે એવન્યુ સુપરમાર્કેટ ગમશે? ત્રણે માંથી કયું કાઉન્ટર ગમશે? વી માર્ટ રિટેલમાં ડેફિનેટલી પરફોર્મન્સ ઓલરેડી આપણે જોયું છે, સ્ટોક પ્રાઇસમાં મૂવ ઘણું શાર્પ મૂવ આવી ગયું છે અને મંથલી ચાર્ટ ઉપર જોયું તો મોમેન્ટમ રીડિંગ આ સ્ટોક્સમાં અને આરએસઆઈ લગભગ 80 ની ઉપર ટ્રેડ કરી જાય તો ઘણો ઓવરબોટ છે અત્યારે ફ્રેશ એન્ટ્રી લેવા માટે. યસ, એક્ઝિસ્ટિંગ પોઝિશન્સ હોય તમારા સારા પ્રોફિટમાં હોય તો ટ્રેડિંગ સ્ટોપલોસ મૂકી ટ્રેન્ડને રાઇડ કરી શકો છો. બટ ફ્રેશ એન્ટ્રી લેવી હોય તો કમ્પેરેટિવલી ફ્યુચર રિટેલમાં અત્યારે ચાર્ટ્સ ઉપર લાગી રહ્યું છે કે અહીંયાથી સારી અપમૂવ મળી શકે છે. આ સ્ટોકમાં પાછલા અમુક દિવસોમાં જોયો તો જે કરેક્ટિવ મૂવ હતું એમાં એના 200 દિવસનું મૂવિંગ એવરેજ એક સ્ટ્રોંગ સપોર્ટ તરીકે એક્ટ કર્યું છે અને ત્યાંથી ફરીથી ઘણા સારા વોલ્યુમ સાથે અપમૂવ જોવા મળ્યું છે. તો ફ્રેશ સ્પેસમાંથી ફ્રેશ એન્ટ્રી લેવી તો ફ્યુચર રિટેલમાં એક આઈ થિંક વધારે સારી ઓપોર્ચ્યુનિટી છે. કરંટ લેવલ્સ ઉપર ખરીદારી કરીએ તો 522નું એક સ્ટોપ લોસ મૂકી શકાય છે અને નિયર ટર્મમાં 590ના ફર્સ્ટ ટાર્ગેટ રહે છે અને એ ક્રોસ કરે તો જો પ્રીવિયસ હાઈ છે 640 એ લેવલ્સ પણ આ સ્ટોક ટેસ્ટ કરી શકે છે. બીજી બાજુ એક કાઉન્ટર બીએમએલસી જેમ કે ચર્ચા કરી, 8% ગેઇન્સ છે. સનલાઇટ ટેકનોલોજીસ કન્ટિન્યુઅસ અપ ટ્રેન્ડ, લગભગ 8% તેજીમાં આપણને આ કાઉન્ટર એક જોવા મળશે. લાર્જ કેપમાં એક કાઉન્ટર ઇન્ટરેસ્ટિંગ મારુતિ સુઝુકીનો છે, 1.8% તેજી છે. પરફેક્ટ, મારુતિ સુઝુકી 1.8% જમ્પ છે, ટેકનિકલી કાઉન્ટર કેવો લાગે? પુલબેક મૂવ તરીકે જોઈ શકે છે આ સ્ટોક્સને. પાછલા અમુક દિવસોથી ઓલ્ડો એક બ્રોડ કન્સોલિડેશન ફેઝમાં સ્ટોક ટ્રેડ કરી રહ્યું છે. એ કન્સોલિડેશનનું હાયર એન્ડ 9,000-9,050 રેન્જમાં છે. તો અગર નેક્સ્ટ જસ્ટ ટ્રેડિંગ કરવું હોય તો 9,000-9,050 સુધીની પુલબેક મૂવ 2-3 દિવસમાં સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકે છે. પણ ડિરેક્શનલી જ્યાં સુધી ફરીથી આ સ્ટોક 9,050 ઉપર ક્લોઝિંગ બેસિસ ઉપર બ્રેકઆઉટ નહીં આપે ત્યાં સુધી ડિરેક્શનલી આ એક કન્સોલિડેશન ફેઝ કન્ટિન્યુ રહેવાની એક્સપેક્ટેશન છે. ત્યારે જ 190ના લેવલ જે આપણને થોડી વાર પહેલા 10,000 નિફ્ટી પર જોવા મળ્યા હતા, એટલે કે 10,190ના લેવલ, એને ઘણા કાઉન્ટર સપોર્ટ કરી રહ્યા છે. એમાં ઓટો કંપનીઝ પણ છે, જેમ કે તમે મારુતિ અને એમએનએમને જુઓ તો આજે 1% આસપાસની તેજી અહીંયા બનેલી છે. રુચિત, હું આપથી કહેવા માંગીશ, કારણ કે મારુતિ અપટ્રેન્ડમાં આવી રહ્યો છે આટલા મોટા ફોલ બાદ ફરી પાછું, પણ એમએનએમ સતત કન્ટિન્યુઅસ બાઇંગ ઝોનમાં છે. આખા મહિનામાં 2-3% રિટર્ન મળી ગયા છે કમ્પેરેટિવ મારુતિના. તો શું બંનેમાંથી પસંદગી કરવી હોય તો કયું કાઉન્ટર ગમશે? બંનેમાંથી કોઈ સ્ટોક ચૂઝ કરવું હોય તો મારુતિને આપણે જે ચર્ચા કરી કે મોર ઓફ કન્સોલિડેશન ફેઝ હમણાં લાગી રહ્યું છે કે આ સ્ટોકમાં શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં રહી શકે છે. પણ યસ, એમએનએમના વીકલી ચાર્જ ઘણા એટ્રેક્ટિવ છે આ સ્ટોકમાં. રિસન્ટલી 200 દિવસ મૂવિંગ એવરેજ એક સ્ટ્રોંગ સપોર્ટ એક કર્યું છે. સેકન્ડલી એક ફોલિંગ ટ્રેન્ડલાઇનનું બ્રેકઆઉટ વીકલી ચાર્ટ ઉપર જોવા મળ્યું હતું આ સ્ટોકમાં લગભગ ડિસેમ્બર મહિનામાં. એના બાદ જે પુલબેક મૂવ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવ્યું, એ પુલબેક મૂવમાં જે પહેલા રેઝિસ્ટન્સીસ હતા બ્રેકઆઉટની બાદ હમણાં એ સપોર્ટ એક કરી રહ્યા છે. અને કમ્પેરેટિવલી વધારે સારા રિટર્ન
રિટર્ન્સ કે ઇવન રિસ્ક રિવોર્ડ વાઇઝ રેશિયો વાઇઝ વધારે સારી ઓપોર્ચ્યુનિટી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં અત્યારે દેખાઈ રહી છે. આઈ થિંક જો નેક્સ્ટ 3-4 મહિનાનું વ્યૂ હોય સ્ટોકમાં તો પોસિબલ છે 800-850 સુધીના લેવલ સ્ટોકમાં આવતા જોઈ શકે છે. તો ફ્રેશ એન્ટ્રી જો પોઝિશનલ વ્યૂ હોય તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં કરંટ લેવલ ઉપર કે અહીંયાથી કોઈ પણ માઇનર ડિપ્સ આવે તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં ખરીદારી કરવી જોઈએ. ઓકે, મહિન્દ્રામાં ખરીદારી કરી શકાય છે. વેલ, હવે રજા લેવાનો સમય થઈ ગયો છે. જેવી સ્ટોક્સ ની આપણે ચર્ચા કરી છે એમાંથી અમુક સ્ટોક્સ મારા પર્સનલ પોર્ટફોલિયોમાં હોઈ શકે છે અને અમુક મારા રેકમેન્ડેશન મારા ક્લાયન્ટ્સ ને પણ આપી છે એટલે એમની પોઝિશન પણ હોઈ શકે છે. આભાર સુનિલજી, જય અને રૂચિત, આપ ત્રણેનો ખૂબ ખૂબ આભાર જોડવા માટે, એઝ ઓલવેઝ ને ચર્ચા કરવા માટે. વેલ, હવે આપણે એક બ્રેક લઈ લઈએ. બ્રેક બાદ માર્કેટ પર ચર્ચા કરીશું કે આ સ્ટોક્સ ની નાદીન સ્ટોક્સ.